ધોરણ 5મું વિષય કોમ્પ્યુટર ચેપ્ટર 2 એનું સ્વાધ્યાય જોઈએ। એની અંદર જોઈએ સૌથી પહેલા ખાલી જગ્યા પૂરો। ખાલી જગ્યા કોમ્પ્યુટરનું સિસ્ટમ નિયંત્રણ કરનાર, સ્ત્રોત, સાધનો, ફાળવનાર અને વારંવાર વપરાતી સેવાઓ પ્રબંધ કરનાર સોફ્ટવેર છે। તો જવાબ આવે છે ઓપરેટિંગ સિસ્ટમ। બીજું જોઈએ માઇક્રોસોફ્ટ વિન્ડો ખાલી જગ્યા ધરાવતી ઓપરેટિંગ સિસ્ટમ છે। તો કે માલિકી હક ધરાવતી ઓપરેટિંગ સિસ્ટમ છે। ત્રીજું ખાલી જગ્યા ઓપરેટિંગ સિસ્ટમનો ઉપયોગ કરતી વખતે તેને ખરીદવી જરૂરી છે। તો કે વિન્ડોઝ। ચોથું આપેલ એપલ ઓપરેટિંગ સિસ્ટમમાં સ્થાપિત કરવામાં આવે છે। શું સ્થાપિત કરવામાં આવે છે? તો કે iOS 5। પાંચમું ઉબુન્ટુ લિનક્સ ખાલી જગ્યા સંસ્થા દ્વારા તૈયાર કરવામાં આવેલ એક લિનક્સ વિતરણ છે। જવાબ આવે છે કેનોનિકલી। છઠ્ઠું ખાલી જગ્યા OS ની નવી આવૃત્તિ એપ્રિલ અને ઓક્ટોબર મહિનામાં પ્રસ્તુત કરવામાં આવે છે। તો જવાબ આવે છે ઉબુન્ટુ લિનક્સ। સાતમું એક્સ વિન્ડોઝ સિસ્ટમ ખાલી જગ્યા ગ્રાફિક ક્ષમતાઓ પૂરી પાડે છે લિનક્સ અને યુનિક્સ। આઠમું એન્ડ્રોઇડ OS ખાલી જગ્યા કર્નલ પર આધારિત છે। તો જવાબ આવે છે લિનક્સ છે એ એન્ડ્રોઇડ OS કર્નલ પર આધારિત છે। નવમું વિન્ડોઝ 10માં વોલપેપર બદલવા માટે પોપઅપ મેનુમાંથી ખાલી જગ્યા વિકલ્પ પસંદ કરવામાં આવે છે પર્સનલાઇઝ। ત્યારબાદ આગળ 10મું ડેસ્કટોપ પર આવેલા બોટમ પેનલમાં જમણી બાજુ ખાલી જગ્યા વિકલ્પ પર ક્લિક કરવાથી ડેટ એન્ડ ટાઈમ બદલવામાં આવે છે। જવાબ આવે છે ડેટ એન્ડ ટાઈમ। 11મું ઉબુન્ટુ લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમમાં વોલપેપર બદલવા માટે ખાલી જગ્યા વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે। જવાબ આવે છે ચેન્જ ડેસ્કટોપ બેકગ્રાઉન્ડ। ત્યારબાદ જોઈએ પહેલું નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે નિશાની કરીને જણાવો। એમાં પહેલું જોઈએ iOS એપલ સ્માર્ટફોનમાં સ્થાપિત હોય છે એપલ સિવાય મશીનમાં તે કાર્યરત કરતી નથી। જવાબ આવે છે સાચું। બીજું લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ ગ્રાફિક માટે એક્સ વિન્ડો ઉપયોગ કરે છે। જવાબ આવે છે સાચું। ત્રીજું એન્ડ્રોઇડ OS મોબાઈલને ધ્યાનમાં રાખીને બનાવેલ છે જેથી ફોનની તમામ સિસ્ટમ અને એપ્લિકેશન સરળતાથી રન થઈ શકે। સાચું। ચોથું કોમ્પ્યુટર પર નિયંત્રણ કોમ્પ્યુટર સિસ્ટમ યોગ્ય રીતે કાર્ય કરે તે માટે દેખરેખ રાખી જેવા કાર્યનો ઉપયોગ સમાવેશ ઓપરેટિંગ સિસ્ટમમાં થાય છે। જવાબ આવે છે સાચું। પાંચમું મેમરી એક્સેસનું નિયંત્રણ ઓપરેટિંગ સિસ્ટમ દ્વારા થતું નથી। જવાબ આવે છે ખોટું। છઠ્ઠું વિન્ડોઝમાં સ્ક્રીન સેવર બદલવા માટે જમણી પેનમાંથી લોક સ્ક્રીન વિકલ્પ પસંદ કરવામાં આવે છે। ખોટું। વિન્ડોઝ 10 OS વોલપેપર સ્ક્રીન સેવર અને ડેસ્કટોપ થીમ બદલવા માટે પર્સનલાઇઝ વિકલ્પ પસંદ કરવામાં આવે છે। સાચું। આઠમું લિનક્સ OSમાં વોલપેપર બદલવા માટે ચેન્જ ડેસ્કટોપ બેકગ્રાઉન્ડ વિકલ્પ પસંદ કરવામાં આવે છે। જવાબ આવે છે સાચું। નવમું લિનક્સ OSમાં ડેટ એન્ડ ટાઈમ બદલવા માટે પ્રેફરન્સ વિકલ્પ પસંદ કરવામાં આવે છે। ખોટું। 10મું ઉબુન્ટુ લિનક્સમાં ફાઇલ શોધવા માટે ટોપ પેનલ પર આવેલ સિમ્બોલનો ઉપયોગ થતો નથી। જવાબ આવે છે ખોટું। ત્યારબાદ જોઈએ પ્રશ્ન જવાબ। પહેલું MS વિન્ડો 10નો ઉપયોગ કેવી રીતે કરી શકાય? જવાબ આવે છે MS વિન્ડો 10નો ઉપયોગ વોલપેપર બદલવા, સ્ક્રીન સેવર બદલવા, થીમ બદલવા વગેરેમાં કરવામાં આવે છે। બીજું એન્ડ્રોઇડ OS સિસ્ટમ શેને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે જે કયા ડિવાઇસ દ્વારા ઓપરેટ થઈ શકે છે? જવાબ આવે છે એન્ડ્રોઇડ OS સિસ્ટમ સ્માર્ટફોનને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે જે સ્માર્ટફોન દ્વારા ઓપરેટ થઈ શકે છે। ત્રીજું વિન્ડોઝ 10માં ફાઇલ કેવી રીતે શોધી શકાય? જવાબ વિન્ડોઝ 10માં ટાસ્ક બાર ઉપર આવેલ ટાઈપ હેર ટુ સર્ચ ટેક્સ્ટ બોક્સમાં જે ફાઇલ શોધવી હોય તેનું નામ લખવાનું છે।
ત્યારબાદ ચોથું, લિનક્સ ઓએસમાં ચેન્જ ડેસ્કટોપ બેકગ્રાઉન્ડ વિકલ્પ પર ક્લિક કરતા કયા ડાયલોગ્સ બોક્સમાં બેકગ્રાઉન્ડ ટેબ સિલેક્ટ કરવામાં આવે છે? તો કે લિનક્સ ઓએસમાં ચેન્જ ડેસ્કટોપ બેકગ્રાઉન્ડ વિકલ્પ ક્લિક કરતા પ્રેફરન્સ ડાયલોગ્સ બોક્સમાં બેકગ્રાઉન્ડ ટેબ સિલેક્ટ કરવામાં આવે છે. પાંચમું, ઉબુન્ટુ લિનક્સમાં ફાઇલ શોધવા માટે કયો ડ્રોપ ડાઉન મેનુ ઉપયોગમાં આવે છે? જવાબ આવે છે ઉબુન્ટુ લિનક્સમાં ફાઇલ શોધવા માટે લુક એન્ડ ફોલ્ડર ડ્રોપ ડાઉન મેનુ ઉપયોગ થાય છે. તો અહીંયા આપણું ચેપ્ટર છે તે પૂરું થાય છે. થેન્ક યુ.